हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, आज આપણે એકદમ બજાર જેવી ક્રિસ્પી, ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ચાટ પૂરી બનાવીશું, જેને પાપડી પૂરીના નામે પણ ઓળખવામાં આવે છે। અને આપણે આ ચાટ પૂરીમાંથી એકદમ ટેસ્ટી અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી દહીં પાપડી ચાટ પણ બનાવીશું। મિત્રો, તમે આ ચાટ પૂરીને માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી ઘરે બનાવી શકો છો અને તમે તેને એકવાર બનાવી 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો મિત્રો, ચાટ પૂરી કે પછી પાપડી પૂરીને એકદમ પરફેક્ટ બનાવવા માટે તેનો લોટ બાંધવાથી લઈને તેને પરફેક્ટલી તળવાની બધી ટિપ્સ મિત્રો આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો એકદમ બજાર જેવી ક્રિસ્પી, ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ચાટ પૂરી સાથે દહીં પાપડી ચાટ બનાવવાનું શરૂ કરીએ। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસિપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી, ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ચાટ પૂરી કે પછી પાપડી પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનો લોટ બાંધીશું। તો તેના માટે આપણે અહીંયા 1 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે અને સાથે આપણે તેમાં અડધા કપ જેટલો ઘઉંનો લોટ પણ ઉમેરીશું। તો અહીં પસંદગી પ્રમાણે તમારે આ ચાટ પૂરી ફક્ત મેંદાના લોટમાં અથવા તો પછી ઘઉંના લોટમાં બનાવી હોય તો તમે આ જ માપ પ્રમાણે બનાવી શકો છો। તો હવે આપણે આ પૂરી પચવામાં સરળ રહે તેના માટે 1 નાની ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું અને પૂરીના એકદમ સારા એવા કલર માટે આપણે તેમાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર અને સાથે 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો હવે આપણે આ પૂરીને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનાવવા માટે આપણે તેમાં મોણ ઉમેરવાનું છે। તો તેના માટે હવે આ લોટમાં આપણે 3 થી 4 મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું। તો અહીંયા મિત્રો, તમે મોણ તરીકે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો। તો હવે આપણે હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો અહીંયા મિત્રો, આપણે આ લોટમાં મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે। તો આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આ રીતે હાથની મદદથી આપણે શેપ બનાવી જોઈએ। તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મુઠ્ઠી જેવો શેપ બને છે, મતલબ કે આપણા લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે। તો હવે મિત્રો, આપણે આ લોટમાં જરૂર મુજબ થોડું પાણી ઉમેરતા જઈએ અને વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એટલે કે સેમી સોફ્ટ લોટ બાંધી લઈએ। તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે આ રીતનો વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એટલે કે સેમી સોફ્ટ લોટ બંધાઈને તૈયાર છે। તો હવે આ લોટની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને હવે તેને લગભગ 10 થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી આપણો લોટ એકદમ સારી રીતે સેટ થઈ જાય। તો આપણા લોટને રેસ્ટ થતાં 10 થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને હવે આ લોટને તમને નજીકથી પણ બતાવીએ। તો તમે જોઈ શકો છો કે આપણા લોટમાં આ રીતના વ્હાઇટ સ્પોટ્સ પણ આવી ગયા છે, મતલબ કે આપણો લોટ એકદમ સારી રીતે રેસ્ટ કરી લીધો છે। તો હવે આ લોટને આપણે આ રીતે હાથની મદદથી 1 થી 2 મિનિટ જેવો મસળી લઈએ। તો અહીંયા તમારો લોટ સારી રીતે મસળાઈ જાય પછી આ રીતે મિત્રો તમારે થોડો લોટ હાથમાં લઈ લેવાનો અને પછી બંને હાથની મદદથી તમારે આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવી લેવાના। તો અહીંયા આપણે ખૂબ જ ઓછા સમયમાં વધારે પૂરી બનાવી શકીએ તેના માટે મિત્રો આપણે એક મોટી રોટલી વણવાની છે। તો તેના માટે આ લુવાને આપણે પાટલા પર રાખી દેવાનો છે અને પછી બસ આ રીતે વેલણની મદદથી આપણે એકદમ પતલી અને મોટી રોટલી વણી લઈએ। તો અહીંયા તમને આ રોટલીને વણતા સમયે જરૂર જણાય તો તમે અટામણ તરીકે થોડો કોરો મેંદાનો લોટ અથવા તો પછી ઘઉંના લોટનો ઉપયોગ કરી શકો છો। તો લગભગ થોડી જ વારમાં આપણી આ રોટલી વણાઈ ગઈ છે। તો હવે આપણે તેની થિકનેસ પણ તમને બતાવીએ। તો મિત્રો, તમારે આ રોટલીની થિકનેસ આ રીતની એકદમ પતલી અને થોડી મોટી રાખવાની, જેથી ચાટ પૂરી એકદમ સરસ બને। તો હવે મિત્રો, આપણે ઓછા સમયમાં વધુ પૂરી તૈયાર કરવા માટે આપણે આ રીતનું એક પ્લાસ્ટિકનું ઢાંકણ લીધેલું છે। તો હવે આ રોટલીમાં આ રીતે ઢાંકણની મદદથી તમારે નાની સાઈઝની ચાટ પૂરીને પાડી લેવાની છે। મિત્રો, એકસાથે વધુ પૂરી બને તેના માટે તમારે આ રીતની પહેલાં મોટી રોટલી વણી લેવાની અને પછી તેમાંથી આ રીતની નાની સાઈઝની ચાટ પૂરી તૈયાર કરી લેવાની, જેથી તમે ઓછા સમયમાં વધુ પૂરી તૈયાર કરી શકશો। અને મિત્રો, પૂરી પાડ્યા પછી આ જે બીજો એક્સ્ટ્રા લોટ છે ને તેને તમારે અલગ કરી લેવાનો છે અને તેનો ઉપયોગ બીજી રોટલીને વણતા સમય કરી લેવાનો છે। તો હવે આપણી આ પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને અને તે તળતા સમયે બિલકુલ ફૂલે નહીં તેના માટે આ રીતે મિત્રો ફોકની મદદથી આપણે બધી જ પૂરીમાં નાના હોલ કરી લઈએ। તો અહીંયા આપણે બધી જ પૂરીમાં ફોકની મદદથી હોલ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આપણી આ રીતની પતલી થિકનેસની એકદમ પરફેક્ટ ચાટ પૂરી વણાઈ ગઈ છે। તો હવે આ ચાટ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને મિત્રો, તમે બીજી ચાટ પૂરીને વણો ત્યાં સુધી તમારે આ ચાટ પૂરીને કોટનના કપડાની મદદથી ઢાંકીને રાખવાની છે, જેથી પૂરીમાં મોઇસ્ચરનો ભાગ જળવાઈ રહેશે, જેથી પૂરી તળાયા પછી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બનશે। તો હવે આપણે આ પૂરીને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ સારી રીતે ગરમ થાય પછી મિત્રો આપણે આ રીતે હાથની મદદથી એક પૂરીને તેલમાં રાખી દઈએ। તો અહીંયા તેલમાં એકવારમાં સમાય તેટલી પૂરી તમારે રાખી દેવાની છે।
અને હવે આ પૂરીની સાઈડ તમારે શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ આપણી પૂરી થોડી તળાઈ જાય અને તે આ રીતની થોડી એવી સેટ થઈ જાય ત્યારબાદ મિત્રો તમારે આ રીતે જારાની મદદથી પૂરીની સાઈડ ચેન્જ કરતા જઈને આપણે પૂરીને બંને બાજુ સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈએ। અને અહીંયા મિત્રો તમારે ખાસ આ પૂરીને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાની છે, જેથી તે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને। તો આપણે આ પૂરીને તળાતા 4 થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી પૂરી એકદમ સારી રીતે તળાઈને હલકી એવી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે। તો હવે આ પૂરીને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે બાકીની પૂરીને પણ તૈયાર કરી લઈએ। તો અહીંયા મિત્રો આપણી એકદમ બજાર જેવી ક્રિસ્પી ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ચાટ પૂરી કે પછી પાપડી પૂરી બનીને તૈયાર છે। તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ। તો હવે આ તળાયેલી પૂરીમાંથી એક પૂરીને આ રીતે હાથની મદદથી થોડું એવું પ્રેસ કરતાં તમે જુઓ તો આપણી પૂરી એકદમ સારી રીતે ભૂકો થઈ જાય છે। અને આ પૂરીના ક્રિસ્પી અવાજ પરથી તમને ખ્યાલ આવતો હશે કે આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા બની છે। તો મિત્રો આપણી ચાટ પૂરી તો તૈયાર થઈ ગઈ, પણ અત્યારે વિડીયો જોવાનું બંધ ના કરતા, કારણ કે હવે આ ચાટ પૂરીમાંથી આપણે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી દહીં પાપડી ચાટ બનાવીશું। તો તેના માટે આપણે અહીંયા 3 પ્રકારની ચાટની ચટણીઓ લીધી છે, જેની રેસીપી તમને આપણી ચેનલ પર મળી જશે। અને સાથે આપણે અહીંયા દહીંમાં થોડી ખાંડ ઉમેરી તેને વિસ્કરની મદદથી સારી રીતે ફેટીને આ રીતનું સ્મૂથ કરી લીધું છે। અને સાથે મિત્રો આપણે બેસનની ઝીણી નાયલોન સેવ, થોડા બાફેલા બટેટા, થોડી સમારેલી ડુંગળી અને આપણી બનાવેલી ચાટ પૂરી લીધેલી છે। તો હવે આપણે સૌથી પહેલાં પાપડી ચાટ બનાવવા માટે આપણે એક પ્લેટમાં આ રીતે મિત્રો આપણે પહેલાં ચાટ પૂરી કે પછી પાપડી પૂરીને રાખી દઈએ। તો હવે આ પાપડી પૂરી પર આપણે બટેટાને આ રીતના રાખી દઈએ। તો અહીંયા મિત્રો આપણે એક મીડિયમ સાઇઝના બટેટાને બાફી પછી તેની છાલ કાઢી તેને એકદમ સારી રીતે મેશ કરી લીધું છે। તો હવે આ પાપડી પૂરી પર આપણે ફેટેલું ગળ્યું દહીં આ રીતે 1 ચમચી જેટલું રાખી દઈએ। અને હવે મિત્રો આપણે અહીંયા ચાટની 3 પ્રકારની ચટણીઓ લીધેલી છે, જેની રેસીપી તમને આપણી ચેનલ પર મળી જશે। જેમાં સૌથી પહેલાં આપણે તેમાં લસણની લાલ ચટણી જે 1 નાની ચમચી જેટલી ઉમેરી દઈએ। અને હવે કોથમીર મરચાંની ગ્રીન ચટણી પણ આપણે 1 નાની ચમચી જેટલી ઉમેરી દેવાની છે। અને સાથે આપણે તેમાં 1 થી 2 મોટી ચમચી જેટલી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમે ચટણીઓનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો। તો હવે આપણે તેની ઉપર થોડી ઝીણી સમારેલી ડુંગળી અને થોડી ઝીણી નાયલોન સેવ આ રીતે હાથની મદદથી આપણે ઉમેરી દઈએ। અને હવે લાસ્ટમાં આપણે તેની ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ। તો અહીંયા મિત્રો આપણી લારી પર મળે તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દહીં પાપડી ચાટ બનીને તૈયાર છે। તો મિત્રો તમે પણ આ રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। અને મિત્રો તમે આ ચાટ પૂરીને એકવાર બનાવીને કોઈ પણ એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે તેને 1 મહિના સુધી ખાઈ શકો છો। હું આશા રાખું છું કે મિત્રો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો તમને રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો। સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો। અને જો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। અને તમને આ એકદમ બજાર જેવી ચાટ પૂરી અને દહીં પાપડી ચાટની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। તો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો।